स्मृति गंध एनो आरंभमय सूत्र छे। ग्राणेन्द्रिय थी संस्कारायेली गंध स्वरूप भेदे स्मृति बने छे। स्मृति गंध, गंध कदी जानी छे पूर्व जन्मनी, भवो भवनी छातीना पोलाण थी आवती, छातीना पोलाणमां धबकता अंधाराथी विस्तरती, ए धबकता अंधारे आज्ञानी झबूकमां त्रमझट चौमासा जेवी गंध पूर्व जन्मनी जाणी छे। कोई अदीठ टापुओ फरते घुघवता समुद्रना लवण जेवी, चौथना चंद्र जेवा शळमांथी फळफळ सळમાંથી જમ્યા કરતી કપૂરી ચાંદની જેવી, આઘેના અરણ્યની ઉંડેરી વાવના કાચબાની પીઠમાં વસેલી ભેજીલી ઢાલ જેવી ગંધ પૂર્વજન્મની જાણી છે। ધૂળની ડમરીઓ વચ્ચે ઘેરાયેલા કિલ્લાઓની ખરતી રાંગ જેવી, રણ પાર કરતા ઊંટની પોઠ પૂંઠણના ફાનસના તરતા ઉજાસ જેવી, જોજનો દૂરના સરકતા અંતરિક્ષમાંથી ઉતરતી પથરીલા ઉજ્જળ માર્ગે ભોંકાતા થોરના શૂળ જેવી ગંધ પૂર્વજન્મની મેં તો માણી છે। શ્વાસ અંતરિક્ષની ઓરમાં વીંટળાયેલી ધરણી, એના પાષાણી ચકરાવાના ઉડણથી આ આવ્યા શ્વાસ। જાંબલી પરવાળા થઈ નાવડી ભેગી સેલારતી રતુંબળી માછલીઓની ચૂંઈથી પરપોટી થઈ આવ્યા શ્વાસ। શેષનાગની કાંચળી જેવા જળરાશિ, એ પર ચળક વિચિમાળ બની આવ્યા શ્વાસ। અતળ ખીણોના ખરલમાં ઘૂંટાયેલા તપેશરીઓના પ્રાણથી ઘડાઈ મધદરિયે વીંઝાયેલા ફેનિલ મોજાની ઘૂઘરમાળ થઈ આવ્યા શ્વાસ। ડાયનેસોરની એક એક જુગની ફાળને ચિત્કારતા મોંફાટથી છૂટેલા જ્વાળામુખીથી લાવાની ભસ્મ લઈ આવ્યા શ્વાસ। જેમ હિમશિખરથી ખરી જળમાં ગરી ડબક ડોયા કરતી હિમશિલા તરતી, જેમ હણાયા મૂર્છિત હરણના ઢળ્યા ચરણની ડચકાતી ગતિ, એમ વહી ગયેલી ગોકળગાય પાછળ પથરાયેલી લાળથી લાળની પગથી જેવા વાર્ધક્ય વાગોળતા જરઠ વૃષભની અધમીચી મરમાળી આંખો જેવા, પસાર થઈ ચૂક્યા હિજરતીઓને તાંકતી ચોટાના ટાવરની ઘડી, એના બજા કરતા ડંકા જેવા ખટક ખટક ચાલ્યા કરતી પીંગળા સુષુમણા સાળના તાણાવાણા આ શ્વાસ હજી ચાલે છે। ક્યારેક સ્લથ, ઘડીક ત્રુટક અને હાફમાં અથવા તેજ, છતાં અવિરામ। એક આવે છે એક કવિતા, બ્રહ્મપુત્રા નદી। કેટલા શતક વીત્યા તારા વણથંભ વહેણને, વાદળના અછોવાના કીધા કેટલા, કેટલા ચોમાસા પીધા, મોંગોલના સોએ ઉરાળેલી ખેપટથી મટમેલા તારા નીરમાં, એક માછીએ જેવી જાળ સંકેલી એમાં મત્સ્યકન્યાની ખરી ગયેલી પાંખ ખેંચાઈ આવી। કહેવાય છે એ મત્સ્યકન્યા તારા અસમ્યા કોઈક દ્વીપ કાંઠે ખડક પર ઠરી કોરી કરતી હતી, એ પાંખ હજી શોધ્યા કરે છે। રોજ ઉદાસી સાંજે અટુલીએ દેવોની પુષ્પવૃષ્ટિ જેવું દૂરનું અરણ્ય, અરણ્યથી વાતા વાયરામાં તણાઈ આવતા કિન્નરોના ગાન સાંભળતી રહે છે। એ નથી જળચર, નથી રહી ભૂચર, શાપિત એ દેવાંશીના ડબડબ આંસુ તારા વહેણ બની નથી ગયા ને, નહીંતર તારા પેટાળમાં
આટલા અઢળક પરપોટા. આ છેલ્લી કવિતા છે અવસર. તું ખંજર હો કે ખવીશ શુદ્ધ ન કર, આજ હું મને મળવા જઈ રહ્યો છું. તું ખંજર હો કે ખવીશ શુદ્ધ ન કર, આજ હું મને મળવા જઈ રહ્યો છું. એ તણાતી જોઈ કીડી તરણું દઈ તારે છે, પોષની તાડથી થરથર જોઈ ઠૂંઠીઓ કોઢીઓ પંડની કામળી ઓઢાળી દે છે. વનરાઈમાં એ વીંટળાઈ આગ્યાથી ફાનસના અજવાળે ઋતુઓના પુરાતન પર્ણોના મરમ વીણે છે. ઋતુઓ વનરાઈમાં એ વીંટળાઈ આગ્યાથી ફાનસના અજવાળે ઋતુઓના પુરાતન પર્ણોના મરમ વીણે છે. ચિત્તાના ચટ્ટાપટ્ટા, ગોકળગાયની કેળી, સસલાની છલાંગના ઓસડિયા મેળવી ત્રિવિધ તાપ હરે છે. એના આંગણે એણે પધારવા અનેક વાર ઇજન દીધું. ઘડી કમળદળ ઓથેથી ઝબકી, ગજરાજ પર સવાર અંબાળીથી લડી, ઘડીક અધરાતે ધૂણી ધખાવી, ક્યારેક મેઘ જડી હથેળીમાં ઝીલી હળવેકથી હાક મારી. આજ અવસર જાગ્યો મળવાનો. વચમાં ભલે ચામાચીડિયા જેવા હવામાં લટકતા શાપિત મૃતાત્મા ભેગા થાય, ચુંડેલના વાસામાં ભળભળ સગડી જેવી નગરી છેડે ફૂટવાની અણીએ ભલે બોમ્બ હોય, લાખ લાકડા ભરાવીશ તોય, કાળજું બેસી જશે તોય, ડગીશ નહીં હાલ, પૂગીશ હું મને મળવા. તું ખંજર હો કે ખવીશ શુદ્ધ ન કર. Thank you.